કેમ છો દોસ્તો? ThinkIT LearnIT ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર હોમ ટેબનો પ્રેક્ટિકલ-1 જોઈશું. આપણે જાણીએ છીએ કે હોમ ટેબની અંદર ટેક્સ્ટને લગતા વિવિધ ફોર્મેટિંગ ઓપ્શન્સ આપેલા છે. તો આપણે તેનો પ્રેક્ટિકલમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય તે આજે આપણે જોઈશું. અહીં એક ક્વેશ્ચન્સ પેપર આપેલું છે, જેની અંદર સૌપ્રથમ લખેલું છે માઇક્રોસોફ્ટ વર્ડમાં નીચેનો પત્ર ટાઈપ કરો. ત્યારબાદ એક પત્ર આપેલો છે જે તમે જોઈ શકો છો. મતલબ કે આ પત્ર આપણે સૌપ્રથમ માઇક્રોસોફ્ટ વર્ડની અંદર ટાઈપ કરવાનો છે. ત્યારબાદ 8 ક્વેશ્ચન્સ આપેલા છે, 8 પ્રેક્ટિકલ છે જે તમારે પરફોર્મ કરવાના છે. તો સૌપ્રથમ આપણે શું કરશું? માઇક્રોસોફ્ટ વર્ડની અંદર આપેલો પત્ર ટાઈપ કરશું. ત્યારબાદ આ બધા કાર્ય આપણે આ પત્ર ઉપર પરફોર્મ કરીશું. આપણે માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરેલું છે, જેમાં તમે જોઈ શકો છો કે આપણે ક્વેશ્ચન પેપર મુજબનો પત્ર ટાઈપ કરેલો છે. હવે આપણે સૌપ્રથમ ક્વેશ્ચન પરફોર્મ કરીએ. સૌપ્રથમ ક્વેશ્ચન છે, પત્રની પ્રથમ 3 લીટીઓ બોલ્ડ કરો અને ફોન્ટને નીચે મુજબની ઇફેક્ટ આપો. એટલે કે પત્રની પહેલી 3 લીટી છે તે આપણે સૌપ્રથમ બોલ્ડ કરવાની છે. એટલે આપણે આ બોલ્ડ કરી. ત્યારબાદ ફોન્ટને નીચે મુજબની ઇફેક્ટ આપો. ફોન્ટ એરિયલ કરવાના છે, બોલ્ડ તો આપણે કરી દીધા. સાઇઝ 16, કલર રેડ અને એલાઇનમેન્ટ સેન્ટર. તો અહીંથી આપણે ફોન્ટનો પ્રકાર પસંદ કરવાનો છે એરિયલ. તેની સાઇઝ અહીંયાથી પસંદ કરવાની છે 16 અને એલાઇનમેન્ટ કરવાનું છે સેન્ટર. તો આપણો આ સૌ પ્રથમ ક્વેશ્ચન પરફોર્મ થયો. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. અને કલર કરવાનો છે રેડ. એટલે સિલેક્ટ કરી અને અહીંથી કલર આપણે સિલેક્ટ કરીશું લાલ. અહીંથી આપણે રેડ કલર લઈશું એટલે આપણે આપણા ફોન્ટનો કલર રેડ ડિસ્પ્લે થશે. હવે સેકન્ડ ક્વેશ્ચન છે, તારીખને જમણી બાજુ ગોઠવો. તો પહેલાં અહીંયાથી તારીખ આપણે સિલેક્ટ કરવાની છે અને જમણી બાજુ ગોઠવવા માટે એલાઇન રાઇટ કરવાનું છે. અથવા તો કીબોર્ડમાંથી તમે Ctrl-R પ્રેસ કરશું એટલે આપણું એલાઇનમેન્ટ છે જે ડેટનું તે રાઇટ સાઈડ જોવા મળશે. થર્ડ ક્વેશ્ચન, સબ્જેક્ટવાળી લાઇન નીચે અંડરલાઇન કરો. એટલે અહીંથી આપણે સબ્જેક્ટવાળી લાઇન સૌપ્રથમ પસંદ કરવાની. ત્યારબાદ હોમ ટેબની અંદર જઈ ફોન્ટમાંથી અંડરલાઇન ઓપ્શન સિલેક્ટ કરવાનો અથવા તો Ctrl-U આપવાથી જે આપણે લખાણ પસંદ કરેલું હશે તેની નીચે તમને અંડરલાઇન જોવા મળશે. હવે ચોથો પ્રશ્ન છે, પત્રના અંતે આપેલ 3 લીટીઓ જમણી બાજુ ગોઠવો. તો આ પત્રના અંતે જે 3 લીટી આપેલી છે એ તમારે જમણી સાઈડ ગોઠવવાની છે. તો તમે રાઈટ એલાઇન કરી દેશો તો લખાણ આવું થઈ જશે, જે પ્રોપર નથી. આથી તમારે તેને સિલેક્ટ કરવાનું અને અહીંથી તમારે ઇન્ક્રીઝ ઇન્ડેન્ટ કરવાનું. એટલે તમારું લખાણ આ રીતે જેમ છે એમ એઝ ઇટ ઇઝ રાઈટ સાઈડ મૂવ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સમગ્ર પત્રની લીટીઓ વચ્ચેનું 1.5 લાઇન સ્પેસિંગ કરો. એટલે કે તમારે પહેલાં તો આખો પત્ર સિલેક્ટ કરવાનો છે. સમગ્ર પત્ર કીધું છે એટલે આખો પત્ર આપણે સિલેક્ટ કરશું અને અહીં પેરેગ્રાફની અંદર જઈ અને લાઇન સ્પેસિંગ આપવાનું છે આપણે 1.5 અથવા તો કીબોર્ડમાંથી Ctrl-5 પ્રેસ કરશો એટલે આ રીતે લાઇન વચ્ચેનું અંતર છે એ વધી જશે, 1.5નું થશે. પછી છઠ્ઠો પ્રશ્ન છે, પત્રમાંથી આઈ શબ્દ શોધો. એટલે આપણે અહીં હોમ ટેબની અંદર ફાઇન્ડ નામના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું અથવા તો Ctrl-F પ્રેસ કરતાં આ રીતે નેવિગેશન પેન ઓપન થશે, જેની અંદર આપણે આઈ લખી અને એન્ટર આપશું એટલે પત્રની અંદર જ્યાં જ્યાં આઈ આવેલો હશે તે તમને હાઇલાઇટેડ જોવા મળશે. આ રીતે તમે આઈ ફાઇન્ડ કરી શકશો. 7મો પ્રશ્ન છે, જૂન શબ્દની જગ્યાએ જુલાઈ રિપ્લેસ કરો. તો તમારે રિપ્લેસ નામના ઓપ્શન ઉપર જવાનું અથવા તો Ctrl-H પ્રેસ કરવાનું અને ત્યાં લખવાનું તમારે જૂન. ફાઇન્ડની અંદર જૂન લખવાનું અને જે રિપ્લેસ કરવું હોય ત્યાં જુલાઈ લખવાનું અને અહીંથી રિપ્લેસ ઓલ આપશો એટલે જૂનની જગ્યાએ તમને જુલાઈ ડિસ્પ્લે થશે. અહીં જૂન હતું ત્યાં તમને હવે જુલાઈ ડિસ્પ્લે થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પત્રના પેરેગ્રાફને જસ્ટિફાઈ કરો. એટલે આ પત્રનો જે આપણે પેરેગ્રાફ છે એ સિલેક્ટ કરવાનો છે અને અહીંથી પેરેગ્રાફ નામના ઓપ્શનમાં જઈ અને જસ્ટિફાઈ ઉપર ક્લિક કરવાનું છે અથવા તો Ctrl-J પ્રેસ કરવાથી પેરેગ્રાફ જસ્ટિફાઈ થશે. મતલબ કે લેફ્ટ અને રાઈટ
બંને સાઈડથી તે એલાઇન થશે. તો આ હતો મિત્રો આપણો પ્રેક્ટિકલ 1 જે હતો હોમ ટેબને રિલેટેડ.